ડાંગની નદીઓ ગાંડીતુર બનતા લોકો તોફાની બન્યા, લેવા લાગ્યા મોતની સેલ્ફી. ધસમસતા પ્રવાહની નજીક જીવનું જોખમ ઊભું થાય એ રીતે સેલ્ફી લેવાઈ રહી છે. એક નહીં આવા તો અનેક સ્થળ છે કે જ્યાં જીવના જોખમે સોશિયલ મીડિયા પર ચમકવાની તૈયારી કરાઈ રહી છે. જુઓ આ યુવાનો, જાણે કે રાતોરાત સોશિયલ મીડિયામાં છવાઈ જવાનું હોય એમ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના સેલ્ફી લઈ રહ્યા છે. એક તો ચેકડેમ જેવી પાડી પર સાંકડી જગ્યા, પાછો ધસમસતો પ્રવાહ, જો પાણીની આવક વધે તો તણાઈ જવાનો ડર, પણ આ બધું જ સોશિયલ મીડિયાની ચમક સામે ઝાંખું પડી જાય છે. સેલ્ફી લેવા માટે ઠેર ઠેર આવા જોખમ ખેડાઈ રહ્યા છે. આહવા, વઘઈ, સુબીર અને સાપુતારામાં ધોધમાર વરસાદથી ધોધ અને ઝરણા વહેતા થયા છે. અંબિકાપુરના ખાપરી અને ગીરા નદીમાં પૂર આવ્યું છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. સ્વાભાવિક છે સેલ્ફી લેવાની ઈચ્છા થાય, પણ એ સેલ્ફી જીવના જોખમે તો ન જ હોય. રવિવારની રજા હોવાથી પ્રવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા પણ ધસમસતા પ્રવાહ નજીક જવાની મનાઈ ફરમાવી દેવાઈ છે, પરંતુ કેટલાક સેલ્ફીબાજ લોકોને એ સમજાતું નથી. ડાંગની નદીઓમાં ઘોડાપૂર, જીવના જોખમે નદી પાર કરતા લોકો. ડાંગમાં ભારે વરસાદથી નદીઓ તોફાની સ્વરૂપ ધારણ કર્યું છે. અનેક બ્રિજ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યારે ડાંગના ગામડાઓમાં બ્રિજ પર પાણી વહેતા થતા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. લોકો જીવના જોખમે નદીના ધસમસતા પાણીના પ્રવાહથી મજબૂર થવું પડે છે. આ દ્રશ્યો છે ઘોડી ગામના. અહીંથી પસાર થતા કોતરમાં પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. કોતરમાં બનેલો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બ્રિજ પરથી પાણીનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે, તથા કેટલાક તેમના પરથી ચાલીને નીકળી રહ્યા છે. ભૂલકાઓ પણ પાણીના પ્રવાહમાં ચાલી રહ્યા છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ? દમણ અને સેલવાસમાં સવારથી મેઘાએ કરી છે તોફાની બેટિંગ. દાદરાનગર હવેલીના સામરવરણી અને આસપાસના વિસ્તારમાં રવિવારે મેઘરાજાએ રમઝટ બોલાવી છે. સાથે જ સેલવાસ અને અંતરિયાળ વિસ્તારમાં પણ સવારથી જ મેઘમહેરે જમાવટ કરી હતી. વાપી સહિત વલસાડ, ધરમપુર, કપરાડા, પારડી અને ઉમરગામ તાલુકામાં વરસાદે ધબધબાટી બોલાવતા રોડ પર પાણી વહેતા થયા હતા. ભારે વરસાદથી લોકોને ઉકળાટ અને બફારાથી છુટકારો મળ્યો હતો. સવારથી વરસાદની હેલી જામતા લોકોએ રજામાં વરસાદની મજા માણી હતી. ઉપરવાસમાં ભારે વરસાદથી જિલ્લાના તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે, ત્યારે આ વિસ્તારમાં સતત વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. છોટાઉદેપુરના બોડેલીમાં ડાયવર્ઝન ધોવાતા 30 ગામના લોકો પરેશાન. છોટાઉદેપુર જિલ્લાનું જીવાડાનું રણભૂન પાટિયા ગામ વચ્ચે મેરિયા નદી પસાર થઈ રહી છે. આ રસ્તો બે જિલ્લાઓને જોડતો મુખ્ય માર્ગ છે. ત્યાં નદી ઉપર નવો પુલ બનાવવાની કામગીરી ચાલે છે, જેથી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. જોકે ભારે વરસાદમાં ડાયવર્ઝન ધોવાઈ ગયું. અહીંથી વિદ્યાર્થીઓને પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ડાયવર્ઝન બનાવવામાં ખામી રાખતા હાલ બે જિલ્લાને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. તંત્ર દ્વારા માર્ગ બંધ કરી દેતા હાલ 30થી વધુ ગામોના લોકો પરેશાન થઈ ગયા છે. શાળામાં ભણતા બાળકો જીવના જોખમે આ ડાયવર્ઝન ઉપરથી પસાર થાય છે. જ્યારે નદીમાં ભારે પાણીની આવક થાય છે ત્યારે કલાકો સુધી લોકો બંને કિનારા પર પાણી ઉતરવાની રાહ જુએ છે, પરંતુ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના પગલે પાણીની સતત આવક વધતા લોકો મૂંઝવણમાં મુકાયા છે. તંત્ર દ્વારા આજ સુધી કોઈ અહીં ના આવતા લોકોમાં રોષ ફેલાયો છે. બનાસકાંઠામાં વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની છે. ઉપરવાસમાં પણ વરસાદના કારણે નદીઓમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. દક્ષિણમાં પૂર્ણા, અંબિકા, કાવેરી નદીમાં આવક, તો બનાસકાંઠામાં બનાસ નદી બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં વરસાદ બાદ બનાસકાંઠાની નદીમાં આવક થઈ અમીરગઢ પાસે બનાસ નદીની બે કાંઠે વહી છે. રાજસ્થાનમાં ઉપરવાસમાં સારો વરસાદ પડતા સતત પાણીની આવક થઈ રહી છે. પ્રથમવાર બનાસ નદી વહેતી થતાં લોકોએ વધામણા કર્યા. પાણીના તળો ઊંચો આવવાની ખુશી લોકોમાં જોવા મળી રહી છે. ધાનેરામાં મેઘાએ ધબધબાટી બોલાવતા એક કલાકમાં રોડ ડૂબ્યા, વાહનો બંધ પડી ગયા. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ રવિવારે સવારથી જ મંડાણ કર્યું હતું. વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી પડતા બનાસકાંઠાનું ધાનેરા પાણી પાણી થઈ ગયું. સવારથી જ ધાનેરામાં ધબધબાટી બોલાવતા એક કલાકમાં 2 ઇંચ જેટલું પાણી વરસી ગયું હતું. અનરાધાર વરસાદના પગલે ધાનેરાના અનેક વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયા હતા. રોડ ઉપર વાહનોના પૈડા ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા, જેથી રવિવારની સવાર ધાનેરાના લોકો માટે મુસીબત બનીને આવી. થરાદ સાચોર હાઈવેનો સર્વિસ રોડ પાણીથી લથપથ થઈ જતા વાહનો ડૂબ્યા હતા. વાહનોના પૈડા ડૂબી જાય એટલું પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી ગયા. કાર અને રિક્ષાને ધક્કો મારવો પડ્યો હતો. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય છવાતા વાહન ચાલકો પરેશાન થયા. લોકોને પોતાના વાહનો બંધ થતા ધક્કા મારવા પડ્યા, પણ ભારે વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા. નવસારી જિલ્લામાં સતત વરસાદી માહોલ અને ઉપરવાસમાંથી આવેલા અવિરત વરસાદના કારણે અને જે પાણી આવી રહ્યું છે તેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. નદીઓ તોફાની બનતા જામલિયાને જોડતો માર્ગ બંધ થયો છે. 5થી વધુ ગામોને જોડતા બ્રિજ પર પાણી ફરી વળ્યા છે. પાણી વચ્ચે લોકો જોખમી પુલ પસાર કરતા જોવા મળ્યા છે. વૈકલ્પિક રસ્તો ન હોવાને કારણે લોકોની સમસ્યા પણ વધી ગઈ છે. ડાંગ અને વાંસદા તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. લોકો ભારે વરસાદનો સામનો કરી રહ્યા છે. રસ્તા ન હોવાને કારણે જીવના જોખમે પસાર કરતા નજરે પડ્યા.
તો કરજણ બાદ શિનોરમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. વડોદરાના શિનોરના વરસાદની ધમાકેદાર બેટિંગના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વડોદરામાં પણ સારો એવો વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી હતી, તો તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા શિનોરથી મળી રહી છે. કાળા ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાઈ ગયું હતું. શિનોર, માલસર, માંડવા, સાંધલી સહિતના ગામોમાં વરસી રહ્યો છે ભારે વરસાદ. શિનોર મુખ્ય બજારના રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વડોદરા જિલ્લાના કરજણ પંથકમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. કરજણના મિયા ગામ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે રસ્તાઓ પર વરસાદી પાણી પણ ફરી વળ્યા છે. જળજમાવની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજાનું આગમન થઈ ગયું. ડાંગમાં પડી રહેલા અવિરત વરસાદને કારણે નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ઉપરવાસથી આવી રહેલા સતત પાણીના કારણે ગીરાધોધ સોળેકળાએ ખીલી ઉઠ્યો છે, તો પ્રવાસીઓ પણ ગીરાધોધને જોઈને ખુશખુશાલ થઈ ગયા છે. ગુજરાત પર એક સાથે બે સિસ્ટમ સક્રિય, હજુ સુધી નહીં પડ્યો હોય તેવો વરસાદ પડશે. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. મોટાભાગના વિસ્તારમાં વરાપ નીકળી ગઈ છે, જેથી ખેડૂતો ખુશ પણ છે. પણ ખુશીઓ બહુ લાંબો સમય નહીં ટકી શકે, કેમ કે ગુજરાત પર બે બે સિસ્ટમ ભૂક્કા બોલાવશે. આજ સુધી ક્યારેય નહીં પડ્યો એવો વરસાદ પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બે સિસ્ટમ સક્રિય થઈ છે. બે સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદ તોડી નાખે એવો પડશે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ તોફાની બનશે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી. ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, દાહોદમાં પણ વરસાદ રમઝટ બોલાવશે, ત્યારે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. તો અંબાલાલ પટેલે પણ ખતરનાક વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના મંતે બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ થશે સક્રિય. 12-15 ઓગસ્ટના ઉત્તર ગુજરાતમાં વરસાદ થશે. રાજ્યના અલગ અલગ ભાગોમાં પડશે વરસાદ. 26 ઓગસ્ટથી નવી સિસ્ટમ સક્રિય થશે. 28 ઓગસ્ટ સુધીમાં પુનઃ વરસાદનું થશે આગમન. રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં પડશે વરસાદ. મહેસાણા, બનાસકાંઠાના ભાગોમાં વરસાદની આગાહી. દાંતા, શામળાજીના ભાગોમાં વરસાદની આગાહી. કચ્છ વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની આગાહી. વલસાડમાં નિર્માણાધીન બ્રિજનો પિલ્લર ધરાશાયી થતા તંત્ર દોડતું થયું. વલસાડના ઉમરસાડીમાં નિર્માણ પામી રહેલો બ્રિજ તૈયાર થાય તે પહેલા જ બ્રિજમાં થયેલો ભ્રષ્ટાચાર સામે આવી ગયો. ઉમરસાડીમાં નિર્માણાધીન બ્રિજનો પિલ્લર નમી પડ્યો હતો. ખાડીમાં બનાવેલ બ્રિજનો પિલ્લર નમી ગયો. ઉમરસાડી દેસાઈ વાડથી નાની માછીવાડ તરફ જતા રસ્તા પર દરિયા કિનારે જતો માર્ગ પર બની રહ્યો છે ઓવરબ્રિજ. ત્યારે જમીનમાંથી નીચે માટી સાથે આ બ્રિજનું એક પિલ્લર નમી પડતા રોષ ફેલાયો. બ્રિજના પિલ્લરો નીચેની માટી ધોવાઈ જતા પિલ્લરો બીજા પિલ્લર ઉપર જઈ અટકી પડ્યો હતો. આ ઘટનાની જાણ વહીવટીતંત્રને થતા વહીવટીતંત્ર દોડતું થઈ ગયું હતું. એક તરફનો રોડ કોર્ડન કરી દેવામાં આવ્યો છે. આ તરફ અમદાવાદ શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત. વસ્ત્રાલમાં કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો પડે. અમદાવાદમાં વરસાદ આવે અને શહેરમાં ભૂવા ન પડે તો નવાઈ લાગે. આટલા મસમોટા ભૂવા જોવા માટે જ જાણે અમદાવાદની જનતા ટેક્સ ભરતી હોય તેવું લાગે છે. સામાન્ય વરસાદમાં સ્માર્ટ શહેર અમદાવાદ ભૂવાઓનું નગર બની ગયું છે. અમદાવાદ શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. શહેરના રસ્તા પર જોખમ વધતું જાય છે. ભૂવા રાજથી શહેરીજનો ત્રસ્ત થયા છે. આ વખતે શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં મસમોટો ભૂવો પડ્યો. એએમસીના ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની બહાર મોટો ભૂવો પડતા સ્થાનિકો પરેશાન થયા. ભૂવાની નજીકમાં શાળા આવેલી છે. ડ્રેનેજના હાઈ ફ્લોના કારણે 25 ફૂટ ઊંડો અને 20 ફૂટ પહોળો ભૂવો પડ્યો. નવાઈની વાત તો એ છે કે અગાઉ 1 મહિના પહેલા પણ આ જ સ્થળે ભૂવો પડ્યો હતો. 15 દિવસ પહેલા અહીં ભૂવાનું સમારકામ કરાયું હતું. આ વખતે એટલો મોટો ભૂવો પડ્યો કે આખી આખી કાર જ ભૂવામાં સમાઈ જાય. ભૂવામાં કોઈ પડે નહીં એટલે તંત્ર દોડતું થઈ ગયું હતું. ભૂવાની ફરતે બેરિકેડ મુકાયા હતા. મુખ્ય માર્ગ પર અવરજવર બંધ કરાઈ. પણ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉભા થયા છે. વડોદરા નગરી પણ બની ગયું છે ભૂવા નગરી. વડોદરામાં આખી આખો ટ્રક જ સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો. ભારે વરસાદ બાદ વડોદરાના રસ્તાઓ પોલાથી ગયા. ઠેર ઠેર ભૂવાઓ પડી રહ્યા છે. હવે વડોદરાના રસ્તાઓ પર નીકળવું ખતરાથી ખાલી નથી, કેમ કે આ વખતે વડોદરાના નગરપુરામાં મહાકાય ભૂવો પડ્યો. આખી કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો. મુખ્ય માર્ગ પર ભૂવો પડતા લોકોને હાલાકી પડી. હલકી ગુણવત્તાની કામગીરીને કારણે ભૂવા પડતા હોવાનો આક્ષેપ. આ ભૂવાઓ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતની પોલ ખોલી રહ્યા છે. જામનગરમાં 3 માળની ઇમારત ધરાશાયી થતા એક વ્યક્તિએ જીવ ગુમાવો પડ્યો. જામનગરની સાધના કોલોનીમાં 3 માળની ઇમારત ધરાશાયી થતા એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. શહેરની સાધના કોલોનીમાં 3 માળની ઇમારત ધરાશાયી થઈ હતી. ઘટનાની જાણ થતા ફાયર વિભાગ અને પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. આ દુર્ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. જો કે સારવાર દરમિયાન ઇજાગ્રસ્ત વ્યક્તિએ દમ તોડ્યો હતો. નવી સાધના કોલોનીમાં M67 બ્લોક ધરાશાયી થતા ખળભળાટ મચી ગયો. ભારે વરસાદ બાદ બિલ્ડિંગ પોલ બની જતા ધડાકા ભેર પડતા આખી સોસાયટીની ઊંઘ ઉડી ગઈ હતી. લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. દોડધામ મચી ગઈ હતી. લોકોના ટોળા એકત્ર થઈ ગયા. અગાઉ પણ આ વિસ્તારમાં M68 ફ્લેટ ધરાશાયી થયો હતો, જેમાં 6 લોકોના મૃત્યુ થયા હતા. અગાઉ પણ મનપા અને હાઉસિંગ બોર્ડે આ વિસ્તારમાં જર્જરિત પ્લોટોમાં નોટિસ અપાઈ હતી. બાયપાસ રોડને લઈને પાલનપુરના 16 ગામના ખેડૂતો કરશે ઉગ્ર આંદોલન.